ખાટા લાઈવ ઢોકળા તો બધાને ભાવે, પરંતુ બનાવવાની ઝંઝટ લાગે અથવા તો પરદેશ રહેતા બાળકોને લાઈવ ઢોકળા ખાવાનું મન થાય તો તેને મોકલવા માટે કામ આવે તેવું ખૂબ જ ઉપયોગી આજે કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વગર ખાટા લાઈવ ઢોકળાનું પ્રીમિક્સની રીત બતાવું। આજના વિડીયોમાં આપેલ પરફેક્ટ માપ પ્રમાણે લાઈવ ખાટા ઢોકળાનું પ્રીમિક્સ બનાવી ફક્ત પાણી ઉમેરો અને સ્ટીમ કરો એટલે ગરમા ગરમ ખાટા લાઈવ ઢોકળા તૈયાર। વળી આ પ્રીમિક્સ એકવાર બનાવી અને 3 થી 4 મહિના સુધી સાચવી પણ શકાય। તો ખૂબ જ ઉપયોગી એવું લાઈવ ખાટા ઢોકળાનું પ્રીમિક્સ બનાવવાની શરૂઆત। અહીં ખીચડિયા ચોખા લીધા છે। બાસમતી સિવાય ઘરમાં કોઈ પણ ખીચડી, ઢોકળા, ઈડલી માટે વાપરતા ચોખા અથવા કણકી પણ લઈ શકાય। ટોટલ 2 કપ ખીચડિયા ચોખાને એક બાઉલમાં કાઢી લઈએ। સાથે તેમાં 1 કપ ચણાની દાળ અને ઢોકળા વધારે સોફ્ટ બને ને તેના માટે 1/4 કપ અડદની દાળ ઉમેરશું। હવે આ ત્રણેય વસ્તુ ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું છે। એ પછી પાણીમાં ઘસી અને દાળ ચોખા સાફ કરી લેવાના, જેથી તેમાં ધૂળ કચરો હોય ને તો તે દૂર થઈ જાય। પ્રીમિક્સ બનાવવું છે એ પહેલા દાળ ચોખાને સાફ કરવા જરૂરી છે, માટે આ સ્ટેપ કરવું ઇમ્પોર્ટન્ટ છે। ડોળા પાણીને કાઢી લીધા પછી આ રીતે 2 વખત પાણીથી ચોખા કરેલા દાળ ચોખાને ઘરમાં જ પંખા નીચે અથવા બહાર સૂર્યપ્રકાશમાં એક કિચન ટોવેલમાં ઉમેરી દઈશું। એ પછી હાથ વડે તેમાં ફેલાવી દેવાના અને દાળ ચોખાને સૂકવવાના છે। બધા દાળ ચોખા ફેલાવ્યા પછી અહીં મેં ખાટા ઢોકળાના પ્રીમિક્સમાં ઉમેરવા માટે 3 થી 4 લીલા મરચાના ગોળ ટુકડામાં કાપી રાખ્યા છે। સાથે 1 ઇંચ આદુના ટુકડાનું ખમણ કર્યું છે અને 8 થી 10 કળી લસણને પણ એકદમ પતલી સ્લાઇસમાં સમારી લીધી છે। આ ત્રણેય વસ્તુ ઢોકળામાં જે રીતે પસંદ હોય ને તે રીતે લેવાની અને લસણ ના ખાતા હોય ને તો ઉપયોગ નહીં કરવાનો। હવે આદુ, મરચાં અને લસણની ડીશને પણ તડકામાં સૂકવવા દઈશું। આશરે 24 કલાક બંને સૂકવ્યા પછી તમે જોઈ શકો છો કે તડકામાં સૂકવવાથી દાળ ચોખા એકદમ કોરા થઈ સાવ સુકાઈ ગયા છે અને પાછા ક્રિસ્પી કડક થઈ ગયા છે। હાથમાં પણ ક્યાંય ચીપકતા નથી। પ્રીમિક્સ લાંબા સમય સુધી સારું રહે એ માટે આમાંથી પાણીનો ભેજ સાવ દૂર થઈ અને એકદમ સુકાઈ જવું જરૂરી છે। તે જ રીતે અહીં લસણ, આદુ અને મરચાં ત્રણેય સુકાઈ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે। આજે આ પ્રીમિક્સમાં આદુ, મરચાં અને લસણ ઉમેરવાની મેં ઘરેલું રીત બતાવી છે, જે બધા સરળતાથી કરી શકે, પરંતુ તેની બદલે રેડીમેડ મળતા ગાર્લિક પાવડર, જિંજર પાવડર અને ચીલી પાવડર ઉમેરવા હોય ને તો તે પણ ઉમેરી શકાય। હવે પ્રીમિક્સ બનાવવાની શરૂઆત। મિક્સરનો ઊંડો ગ્રાઇન્ડિંગ જાર લઈ લેશું। તેમાં સુકાયેલા દાળ ચોખા ઉમેરી દેવાના। સાથે ડ્રાય થયેલા આદુ, મરચાં અને લસણ પણ ઉમેરી દઈશું। તેની સાથે 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સાથે અડધી ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું। આ સમયે ખટાશ માટે લીંબુના ફૂલ તમે ખાતા હો ને તો તે અડધી ટીસ્પૂન ઉમેરવાના, પરંતુ અમે નથી ખાતા એટલે મેં નથી ઉમેર્યા। તેના બદલે આ ઢોકળામાં ખટાશ માટે શું વાપરશું ને તે હું તમને આગળ બતાવીશ। હવે જારનું ઢાંકણ ઢાંકી બધું એકદમ સરસ પીસી લેવાનું છે। અહીં પીસ્યા પછી જારનું ઢાંકણ ખોલતા તમે જોઈ શકો છો કે રોટલીના લોટ જેટલો સ્મૂધ નહીં અને ભાખરીના લોટ જેટલો કરકરો નહીં તેવું આ મિશ્રણ પીસી અને હળદરના કારણે પીળાશ પડતું તૈયાર થયું છે। બસ દાળ ચોખાનું મિક્સર આવું પીસી લેશું ને તો પછી ઓરિજિનલ લાઈવ ખાટા ઢોકળા પરફેક્ટ બનશે। બસ લાઈવ ઢોકળાનું પ્રીમિક્સ બની અને તૈયાર છે તો છે ને ઢોકળાનું પ્રીમિક્સ બનાવવાની એકદમ સહેલી રીત। હવે આ પ્રીમિક્સને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાનું છે। અહીં બસ ખાટા ઢોકળાનું આ પ્રીમિક્સ એરટાઇટ કન્ટેનરમાં ભરાઈ જાય ને એટલે પેક કરી નોર્મલ રૂમ ટેમ્પરેચર પર કોરી ડ્રાય પ્લેસ પર રાખી દો તો 2 થી 3 મહિના સુધી એવું સારું રહેશે અને ફ્રીઝમાં રાખો ને તો 10 મહિનાથી 1 વર્ષ સુધી સારું રહી શકે છે। જેથી ફોરેન રહેતા બાળકોને પેક કરી અને મોકલાવો ને તો લાંબો સમય સુધી ઇન્સ્ટન્ટ ખાટા લાઈવ ઢોકળા બનાવી શકે। બધું પેક થઈ ગયા પછી આ પ્રીમિક્સનો ઉપયોગ કરી ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા કઈ રીતે બનાવવાને તે પણ હું તમને બતાવું। જેના માટે બનાવેલા ખાટા ઢોકળાના પ્રીમિક્સમાંથી 1 કપ પ્રીમિક્સ લઈ લઈશું। તેને એક પોળા બાઉલમાં ઉમેરી દેવાનું। તેની સાથે 1 ગ્લાસ ખાટી છાશ ઉમેરી દઈશું, કારણ કે આ પ્રીમિક્સની અંદર આપણે ખટાશ માટે લીંબુના ફૂલ નથી ઉમેર્યા। જો લીંબુના ફૂલ ઉમેર્યા હોય ને તો ફક્ત છાશની જગ્યાએ પાણી ઉમેરવાનું। સાથે લીંબુના ફૂલ ના ઉમેર્યા હોવાથી 1 ટીસ્પૂન લીંબુનો રસ ખટાશ માટે ઉમેરશું। હવે બધું ચમચી વડે મિક્સ કરતા ઢોકળા માટે જોઈએ ને તેવી કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર થઈ જશે।
વધારે જોઈએ ને તો અડધો કપ જેટલું પાણી ઉમેરી ફરી એકવાર મિક્સ કરી દેવાનું, કારણ કે જ્યારે આ મિશ્રણ થોડું રેસ્ટ આપશું ને ત્યારે અંદરના દાળ ચોખા પાણી અને છાશને શોષી થોડું બેટર થીક કરી નાખે છે. બસ હવે કાંઈ જ ના ઉમેરતા આ બેટરને ઢાંકણ ઢાંકી 20 મિનિટથી અડધી કલાક રેસ્ટ આપશું. લગભગ અડધી કલાક પછી ઢાંકણ ખોલતા અહીં જોઈ શકાય છે કે રેસ્ટ આપેલા બેટરમાં થોડા થોડા એવા બબલ્સ પણ આવી ગયા છે અને છાશ અને લીંબુના કારણે ખટાશ પણ સરસ આવી ગઈ હશે. બસ હવે માત્ર 1 થી 1.5 મિનિટ એક સાઈડ ચમચા વડે આ મિક્સ કરવાનું, જેથી તેમાં એર ભરાઈ જાય અને ખાટા ઢોકળા બન્યા પછી એકદમ જાળીદાર બને. એક સાઈડ ચલાવતા મિશ્રણ થોડું એવું ફ્લફી થઈ ગયું છે. હવે આમાંથી ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા બનાવવા માટે સ્ટીમરની ડીશ અથવા કોઈ પણ થાળી લઈ તળિયે તેલ ઉમેરી અને લગાવી લેવાનું. ત્યાર પછી બનાવેલું ખાટા ઢોકળાનું બેટર છે ને તે બધું થાળીમાં ઉમેરી અને સેટ કરી દેવાનું. ઉપરથી થોડું એવું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશ. સાથે તમારે કોથમીર સ્પ્રિંકલ કરવી હોય ને તો તે પણ કરી શકાય. હવે ડીશને લઈ અને સ્ટીમરમાં ઉકળતા પાણીના સ્ટેન્ડ પર ઢોકળાની પ્લેટ સેટ કરી લેવાની. ઢાંકણ બંધ કરી ગેસની મીડિયમ ફ્લેમ પર ખાટા ઢોકળા સ્ટીમ થવા દઈએ. અંદાજે 15 મિનિટ સ્ટીમ થયા પછી સ્ટીમરનું ઢાંકણ ખોલતા અહીં જુઓ એકદમ સરસ સુગંધ સાથે ફૂલી અને ખાટા લાઈવ ઢોકળા બની તૈયાર છે. બિલકુલ રેગ્યુલર ખાટા લાઈવ ઢોકળા બનાવીએ ને એવા જ. ચપ્પુ વડે ચેક કરતા તે અંદર સુધી એકદમ સરસ ચડી પણ ગયા છે. તો સ્ટીમ થયેલા લાઈવ ઢોકળાને સ્ટીમરમાંથી બહાર કાઢી ડીશ સ્ટેન્ડ પર રાખી અને તેમાંથી વરાળ નીકળી જાય ને એટલા ઠંડા થવા દઈએ. અંદાજે 5 મિનિટ ઠંડા થયા પછી ઢોકળાની ડીશમાં ચપ્પુ વડે કટ પાડી લેવાના. કટ પાડતા ચપ્પુ અંદર જતા તમે જોઈ શકો છો કે ઢોકળા કેટલા ફ્લફી બન્યા હશે, જેથી અંદર ચપ્પુ એકદમ ઇઝીલી જતું રહે છે. કટ કરેલા ખાટા ઢોકળાના પીસમાંથી એક પીસ બહાર કાઢી અને જોતા અંદર સુધી સરસ જાળી પડી જાળીદાર લાઈવ ખાટા ઢોકળા બની તૈયાર છે. ટુકડા કરતા એકદમ સોફ્ટ લાઈવ ઢોકળા. જોતા જ મોંમાં પાણી આવી જશે ને અને સ્વાદમાં ચાખશો ને તો ખ્યાલ પણ નહીં આવે આ ખાટા લાઈવ ઢોકળા માત્ર પાણી ઉમેરી અને આપણે પ્રીમિક્સમાંથી બનાવેલા છે. તો આ પ્રીમિક્સમાંથી છે ને એકદમ સહેલી રીત ખાટા લાઈવ ઢોકળા બનાવવાની. તો ફ્રેન્ડ્સ, અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર જ આજે મેં તમને આ રેસીપી બતાવી છે. જેના બાળકો ખાસ ફોરેન રહેતા હોય ને તેના માટે તો બહુ જ ઉપયોગી રેસીપી છે. તો તમે તમારા સગા સંબંધીમાં આ રેસીપી જરૂરથી શેર કરજો. સાથે જ ઘરે પણ તમે ટ્રાય કરજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ પ્રીમિક્સમાંથી ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા એકદમ પરફેક્ટ ટેસ્ટના બન્યા કે નહીં. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.